दड़े सुपर फाइन गरगंटी तो माइक्रो फाइन। नमस्कार, त्रण वाग्यानी तमाम महत्वपूर्ण खबरों साथे हूँ छु हेतवी। अने बात करी हवे महत्वना समाचारों पर, तो कांग्रेस में जड़मूळ थी फेरफार करवानो सूर उठ्यो छे। कांग्रेस नो रस्तो कठिन होवानो स्वीकार कर्यो छे। नौशाद सोलंकीए कह्युं छे के आमूल परिवर्तन जरूरी छे। 27 वर्ष थी कांग्रेस रणनीति में निष्फळ रही, अहींथी कांग्रेस नो रस्तो खूब ज कठिन छे तेवुं निवेदन सामे आव्युं छे। आमूल परिवर्तन थशे तो ज सफळता मळशे। मूळ मंत्र साथे आगळ वधवुं जोईए तेवुं नौशाद सोलंकीनुं निवेदन सामे आव्युं छे। कांग्रेसना नेतानो ज कांग्रेसनी रणनीति पर सवाल उभो थयो छे। એ વાતનો સ્વીકાર કરવો જોઈએ કે ક્યાંક અમે રણનીતિની અંદર ક્યાંક અમે નિષ્ફળ જઈ રહ્યા છીએ, અને અમારી રણનીતિ છેલ્લા 27 વર્ષની અંદર સફળ થઈ નથી, આ વાતનો સ્વીકાર એક કરવો રહ્યો। અને અહીંયાથી આગળ જે રસ્તો છે ખૂબ કઠિન રસ્તો છે। જે પ્રકારે આ વખતે ગુજરાતની અંદર માત્ર અમે 17 સીટ ઉપર જીત્યા છીએ, અને અનેક કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો, કોંગ્રેસના કાર્યકર્તાઓ, એ લોકોને કારમી હારનો સામનો કરવો પડ્યો છે। જે મૂળ મંત્ર કોંગ્રેસનો જેને એ પુનઃસ્થાપિત કરવાનો પ્રયત્ન આદરણીય રાહુલજી કરી રહ્યા છે, એ જ કોંગ્રેસને ફરીથી પુનર્જીવિત કરવી ખૂબ જરૂરી છે। અને એના માટે કોંગ્રેસની અંદર આમૂલ પરિવર્તનો સાથે એક નવી રણનીતિ, એ કોંગ્રેસનું વરિષ્ઠ જે અમારું હાઈકમાન્ડ છે, અમારા સિનિયર નેતાઓ છે, અગ્રણીઓ છે, નાના કાર્યકર બધા સાથે મળીને કોઈ નવા વિચાર સાથે, નવી રણનીતિ સાથે આગળ આવવું પડશે, એ વાત લગભગ લોકો સ્વીકારી રહ્યા છે। કોંગ્રેસે ફરી હારનું ઠીકરું ઈવીએમ પર ફોડ્યું છે। પૂર્વ ધારાસભ્ય વિરજ ઠુંબરનો મોટો આક્ષેપ છે, ઈવીએમ કોંગ્રેસની હારનું ફેક્ટર સાબિત થયું છે। લોકોને ઈવીએમ પર શંકા જઈ રહી છે તેવું વિરજ ઠુંબરનું નિવેદન સામે આવ્યું છે। શંકાને લીધે લોકોએ ભાજપને મત આપ્યા છે। વિશ્વમાં બેલેટ પેપરથી ચૂંટણી થાય છે। લોકસભા પૂર્વે કોંગ્રેસે પોતાની વ્યૂહરચના બદલવી જોઈએ તેવું નિવેદન આવ્યું છે। તો સામાજિક સમીકરણો સેટ કરવામાં કોંગ્રેસ નિષ્ફળ રહી હોવાની પણ વાત તેમણે કહી છે। નોંધનીય છે કે ગઈકાલે પણ કોંગ્રેસના નેતાઓએ અલગ અલગ નિવેદનો આપ્યા હતા, જેમાં હિંમતસિંહ પટેલે કહ્યું હતું કે મોદીના ચહેરાથી ભાજપને ફાયદો થયો છે, તો કોંગ્રેસની હાર માટે દિનેશ મહિદાએ ઈવીએમ પર ઠીકરું ફોડ્યું હતું। ઈવીએમ ફેક્ટર છે, ઈવીએમમાં ખોટું થાય છે કે નથી થતું એ પછીની વાત છે, પણ લોકોના મગજમાં એક એવી આખી વાત આવી ગઈ છે કે ઈવીએમમાં અમે ગમે તે મત આપીએ છીએ, એ મત તો ભાજપને ટ્રાન્સફર થાય છે, એટલે ઘણા લોકો અમને મત આપવા માગતા હોવા છતાં પણ સીધો જ કદાચ એને મત આપી દીધો હોય એવું પણ બને, એટલે લોકોની પણ શંકા છે। એ શંકા દૂર કરવા માટે ઇન્ટરનેશનલમાં કોઈ પણ જગ્યાએ બેલેટ પેપરથી જ ચૂંટણીઓ થાય છે, ત્યારે ગુજરાત અને ભારતમાં શું કામ, એના પણ કારણો છે। એક લોકમાનસ ઉપર અસર થતી હોય છે, એ અસર પણ લોકો ઉપર દેખાણી હોય એવું મને લાગે છે। 12મી ચૂંટણી મારે હતી 45 વિસ્તાર, કે જ્યારે મારા 12મી ચૂંટણીમાં કોઈ દી મને મત ઘટ્યા નથી, એવી એવા ગામડામાં પણ મત ઘટ્યા, હવે તો શંકાઓ જાય છે। હું જાઉં છું તો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કરતાં હજી હું ધારાસભ્યો એ લોકો અમારી સાથે આજે જોડાઈ રહ્યા છે। રાજ્યની અંદર આ ઇલેક્શન તમે જોયું કે વડાપ્રધાન શ્રી નો ફેસ હતો, એટલે સ્વાભાવિક રીતે સૌથી વધારે બેનિફિટ એમને, માનીએ વડાપ્રધાનશ્રીનો ફેસ જે છે એ એમને ભારતીય જનતા પાર્ટીને મોટો ફાયદો મળ્યો છે। અમારી પાર્ટીએ પબ્લિકે બહુ જ ખૂબ સાથ સહકાર આપ્યો હતો, અને પાર્ટીએ બી ખૂબ મહેનત કરી હતી, અમે બી ખૂબ મહેનત કરી હતી, કાર્યકર્તાઓનો ખૂબ સાથ સહકાર હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક અમારા શંકાની સોય ઈવીએમ મશીન ઉપર જાય છે,